ચંદ્રકાંતનો ચહેરો ભૂંસી દઈએ, એને ભેજ વિખે કરીને આ ધરતીમાં ધરબી દઈએ. ભારે ખમે ખડક નથી ઉછળવાનો મોજાથી, વરસે વાદળ. નમસ્કાર. આપની સમક્ષ આજે મારી ચૂંટેલી કવિતાનું જે સંકલન છે, પડઘા ને પડછાયા વચ્ચે, ગુજરાત સાહિત્ય અકાદમીએ એ પ્રકટ કરેલું છે અને એમાંથી હું મારા કેટલાક કાવ્યો વાંચીશ. પહેલું કાવ્ય મારા વિશેનું જ છે અને એમાં ચંદ્રકાંત શબ્દ આવે છે, પણ એ તો માત્ર પ્રતીકાત્મક રીતે આવે છે. પણ આપ સુજ્ઞ હોય સમજી શકશો કે આ ચંદ્રકાંત દ્વારા મારે શું કહેવું છે. ચંદ્રકાંતનો ભાગી ભૂક્કો કરીએ, એના મનમાં ખાલી સમય સડે છે. ચપટી નભ ને ચપટી માટી, ચપટી વાયુ ચપટી તેજ, જરા મળ્યો જે ભેજ, બધુંએ વ્યર્થ વ્યર્થ બગડે છે. દેશકાળને દર્પણ એના ડાગ પડે છે. ચંદ્રકાંતનો ચહેરો ભૂંસી દઈએ, એને વેર વિખેર કરીને આ ધરતીમાં ધરબી દઈએ. ભારે ખમે ખડક નથી ઉછળવાનો મોજાથી, વરસે વાદળ લાખ છતાં કોરી કટ એની માટી. વંટોળો ફૂંકાય છતાં એ સડના એનો હવા પકડતો, લંગર પકડી એ તો લટક્યા કરતો. શ્વાસ કરોડો ઢીંચી, પડછાયા સેવ્યા છે એને આંખો મીચી. ચંદ્રકાંતના મન પર લીલ ચડી છે, એક માછલી વર્ષોથી કો ગલમાં બદ્ધ પડી છે. કેટ કેટલી તરળ પડી છે, જ્યાં જ્યાં એના ચરણ પડ્યા ત્યાં. ચંદ્રકાંતથી હવા બગડશે, જલમાં ઝેર પ્રસરશે, એના જે ખંડેરો એને ખતમ કરી દો વહેલા પહેલા, એને અહીંથી સાફ કરી દો વહેલા પહેલા. એની આંખે સૂર્ય પડ્યા છે ખોટા, અને ત્યારથી દિવસ પડ્યા છે ખોટા. ખોટી રાત પડી છે, ચંદ્રકાંતને ઝટપટ હળથી ભાંગી ખેતર સપાટ કરીએ. ચંદ્રકાંતને ભાંગી કણકણ ખલાસ કરીએ.